અરડુસીના પાંદનું શાક ખાવાથી શું થાય છે? તો આયુર્વેદમાં અષ્ટાંગ હૃદય ગ્રંથમાં આપણને જણાવેલ છે કે અરડુસીનું સેવન કરવાથી તે ઉધરસ અને ઉલટીને મટાડે છે. તે રક્તપિત્તને મટાડવામાં ઉત્તમ ઔષધિ માનેલી છે. હવે જ્યારે આપણને ઉલટી કે ઉધરસ થયેલી હોય ત્યારે અરડુસીના પાંદનો રસ કાઢીને પીવાથી પણ તેમાં ખૂબ જ ફાયદો થાય છે. હવે આગળ તમારે શેના વિશે જાણવું છે તે મને કમેન્ટ સેક્શનમાં જણાવશો. હું તેના પર વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશ.